કેમ છો વિદ્યાર્થી મિત્રો? નીટની તૈયારી સારી ચાલી રહી છે ને? તો તમારા માટે વેદ ક્લાસ લાવ્યું છે નીટ 2023 નો ક્રેશ કોર્સ 3.0. તો ચાલો જોઈએ આ ક્રેશ કોર્સમાં તમને કઈ કઈ સુવિધા મળશે તેના ઉપર એક નજર કરીએ કે જેમાં તમને રોજનું 6 કલાકથી પણ વધારેનું લાઈવ લેક્ચર એટલે કે 3 સબ્જેક્ટનું 2 કલાકથી પણ વધારે રોજનું લાઈવ લેક્ચર રહેશે. એના પછી તમને લેક્ચર્સનું રેકોર્ડિંગ પણ એપ્લિકેશન્સમાં મળી રહેશે. આપણે જે ભણાવવાના છીએ તે મટીરિયલ તમને હાર્ડ કોપીમાં ઘરે હોમ ડિલિવરી કરાવવામાં આવશે. પછી રોજે જે ચાલે છે તેના ઉપરથી તમારે ડીપીપી ટેસ્ટ હશે અને સન્ડે નીટની એક્ઝામની જેમ તમારે વીકલી ટેસ્ટનું પણ આયોજન કરવામાં આવેલું છે. તમને જે રોજે લેક્ચર્સમાં ભણાવવામાં આવે છે તે લેક્ચર નોટ્સ પણ તમને એપ્લિકેશન્સમાં મળી રહેશે. તમારે એક્સ્ટ્રા પ્રેક્ટિસ કરવી હોય તો પ્રેક્ટિસ મેન્યુ પણ તમને અહીંયા આપવામાં આવેલો છે. તો આ ક્રેશ કોર્સની પ્રાઇસ કેટલી હશે? તો આ ક્રેશ કોર્સની પ્રાઇસ આપણે 10,000 રૂપિયા રાખેલી છે. પરંતુ આપણો ક્રેશ કોર્સ 19/3/2023 ના રોજથી શરૂ થાય છે. જો તમે 19/3/2023 ની પહેલા જો તમે પ્રી રજિસ્ટ્રેશન કરાવતા હો તો એની પ્રાઇસ આપણે માત્ર ને માત્ર 6,000 રૂપિયા આપેલી છે. તો પ્રી રજિસ્ટ્રેશન કરાવવા માટે આજે જ અમારા વોટ્સઅપ કસ્ટમર સપોર્ટ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને તમને બીજી કોઈ પણ ડિટેલ્સની જરૂર હોય અથવા કોઈ પણ ક્વેરી હોય તો અમને વોટ્સઅપ મેસેજ કરી શકો છો. થેન્ક યુ ફોર વોચિંગ ધ વિડીયો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ અવર ચેનલ. થેન્ક યુ.